કચ્છના રાપરના હમીરપરમાં પવનના કારણે મંડપ ધરાશાયી થઈ ગયો છે। ધાર્મિક કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે આ મંડપ બાંધવામાં આવ્યો હતો। ભારે પવન સાથે રાપર સહિતના તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેના કારણે ઠેર ઠેર નુકસાન પણ થયું છે। મંડપ અચાનક ધરાશાયી થઈ જતા લોકોમાં પણ ભારે અફરાતફરી મચી ગઈ હતી। હમીરપરની આ ઘટના છે કે જ્યાં ધાર્મિક કાર્યક્રમ માટે આ વિશાળ મંડપ બાંધવામાં આવ્યો હતો, જે ભારે પવનના કારણે સંપૂર્ણ ધરાશાયી થઈ ગયો હતો।